भावनगर जिल्लाना तळाजामां वावचोक खाते खेडूतो मोटी संख्यामां एकठा थया हता त्यारे पोलीसनो लोखंडी बंदोबस्त गोठवायो हतो। एलसीबी पोलीस सहितनो पोलीस काफलो खड़की देवामां आव्यो हतो। वावचोक खाते खेडूतोए खेडूत वेदना रेली योजी हती। पगपाळा माइक साथे रेली निकळीने जूनी तालुका पंचायत खाते खेतीवाड़ी विस्तरण अधिकारीने आवेदन पत्र आप्यु हतुं। त्यारबाद तालुका पंचायत कचेरी खाते टीडीओने आवेदन पत्र आप्यु हतुं अने मौखिक खेडूतोए रजूआत करी हती के मुख्यमंत्री सहाय योजना हेठळ एक हेक्टर दीठ 25,000 एटले के 4 हेक्टर जे खेडूतो जमीन धरावता होय તેને 1,00,000 રૂપિયા મળવાપાત્ર છે। આ બાબતે તેમજ ખેડૂતોને પાક નિષ્ફળ ગયેલ હોય તેનો વહેલી તકે સર્વે કરવામાં આવે જેવા અનેક મુદ્દાઓને લઈને આજે ખેડૂતોએ વિશાળ સંખ્યામાં રેલી યોજી આવેદન પાઠવ્યું હતું। ભાવનગર જિલ્લા ખેડૂત એકતા મંચ પ્રમુખ ભરતસિંહ વાળાએ જણાવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપ્યું છે અને મૌખિક રજૂઆત કરવામાં આવી ત્યારે ઉડાવ અને ગેરભર્યું વર્તન કર્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા। ખેડૂતોમાં એવી પણ ચર્ચા થઈ રહી હતી કે આટલી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હોય અને તમામ ખેડૂતોને તાલુકા વિકાસ અધિકારી આવો ઉડાવ જવાબ આપતા હોય તો કોઈ એક ખેડૂત આવીને રજૂઆત કરે તો તેમને કેવો જવાબ આપવામાં આવતો હશે તે પણ એક વિચારવા જેવું છે। મારું નામ ભરત ચેપાપટભાઈ, જિલ્લા પ્રમુખ ખેડૂત એકતામાં। આજે ભાવનગર જિલ્લાની અંદર ઘણા દિવસથી લગભગ આશરે 1 મહિનાથી વધારે સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે। એ વરસાદના કારણે અતિવરસાદથી ખેડૂતોના ભાવનગર જિલ્લાભરની અંદર મોટાભાગના ખેડૂતોને પોતાના કપાસ, શિંગ, એરંડા, જુવાર, તલ, ઘાસચારા વગેરે વગેરે જે પાકો હતા એ મોટાભાગે નાશ પામ્યા છે અને જે કાંઈ ઊભા છે એમાં કશું જ થવાની આશા છે નહીં। એટલે અમે અતિવરસાદની સહાય ખેડૂતોને સરકાર આપે અને સાથે સાથે ભાવનગર જિલ્લાની અંદર આ વર્ષે આગતર વરસાદ થવાથી ખેડૂતોએ વર્ષે વર્ષે વાવણી કરેલી પણ વાવણી કર્યા પછી ઘણા વિસ્તારની અંદર 28 થી 53 દિવસ સુધી વરસાદ નથી થયો એટલે એ ખેડૂતોને પણ મુખ્યમંત્રી સહાય યોજના નીચે સહાય મળવી જોઈએ એ નથી મળી અને ભાવનગર જિલ્લાના ખેતીવાડી અધિકારી એમ કહે છે કે ભાવનગર જિલ્લામાં મબલખ ઉત્પાદન થવાનું છે એવી અમને લેખિતમાં ખાતરી આપી એટલે આજે અમારે રજૂઆત કરવા તળાજ આવવું પડ્યું અને આગામી દિવસોમાં જો 5 દિવસની અંદર આ ન્યાય નહીં મળે તો અમે ભાવનગર જિલ્લાની અંદર ખેતીવાડી અધિકારી અને જિલ્લા કલેક્ટર કચેરી અમે હલ્લા બોલ પ્રોગ્રામ કરવાના છીએ અને ખેડૂતોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન શરૂ થશે। કઈ કઈ કચેરીમાં તમે આવેદન પત્ર આપ્યું છે અને અધિકારી તરફથી તમને શું જવાબ મળ્યો? આજે અમે ગઈ ત્રીજી તારીખે મામલતદાર તળાજામાં પ્રાંત અધિકારીને, ટીડીઓને, ખેતીવાડી અધિકારીને અને સિંચાઈ વિભાગના અધિકારીઓને પણ રજૂઆત કરેલી છે પણ આજે એને જે કાંઈ અમને જવાબ મળવો જોઈએ અને ટીડીઓ સાહેબે તો એક પ્રકારનું ઉધતાઈ જેવું વર્તન કરી અને ખેડૂતો સાથે ઉધતાઈ કરેલી છે એવું મારી ગણતરીએ કહી શકાય એટલે એને અમે માનવા તૈયાર નથી અને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આગામી દિવસોમાં લોકશાહીની ઢબે અમે પણ રજૂઆત કરી અને ખેડૂતોને ન્યાય મળે એવું જ કરશું।